नमस्कार विद्यार्थी मित्रों, आज आपणे सामान्य ज्ञान विषय में प्रकरण 6 भारतनो सांस्कृतिक वारसाना स्थळो ए प्रकरण विषय आपणे अभ्यास करवानो छे। अगाउना प्रकरणों में विद्यार्थी आपणे भारतना प्राकृतिक अने सांस्कृतिक वारसा विषय माहिती प्राप्त करी। विद्यार्थियों, भारतनो प्राकृतिक अने सांस्कृतिक वारसो एटलो भव्य अने एटलो समृद्ध रहेलो छे के तेने निहाळवा माटे हालमां देश अने दुनियामांथी सौथी वधु लोको तेने जोवा माटे आवे छे। विद्यार्थियों, भारतना सांस्कृतिक वारसाए देशने एक नामना अपावी छे, तो आजना आ प्रकरणमां आपणे भारतना प्रसिद्ध सांस्कृतिक वारसाना स्थळो विशे अभ्यास करीशुं। एमां सौथी पहेलां पहेला विद्यार्थी आपणे जोईए अजंतानी गुफाओ। विद्यार्थियों, जे अजंता अने इलोरानी जे गुफाओ विश्वमां एटली प्रसिद्ध बनेली आ गुफाओ छे। आश्रे 2000 वर्ष पूर्वे विद्यार्थी आ गुफाओनुं निर्माण थयुं हशे तेम इतिहासकारो अनुमान करे छे। तो जोईए विद्यार्थी अजंतानी गुफाओ विशेनो अभ्यास। तो विद्यार्थी जे अजंतानी जे गुफाओ छे, अजंतानी गुफाओ महाराष्ट्र राज्यना औरंगाबाद जिल्लामां अजंता गाम पासे आ गुफाओ आवेली छे। विद्यार्थियों, के अजंतानी जे गुफाओ छे, राज्य क्यूं? महाराष्ट्र। जिल्लो क्यों? महाराष्ट्र राज्यनो औरंगाबाद। औरंगाबाद जिल्लामां अजंता नामनुं जे गाम छे, आजे गाम पासे आजे गुफाओ आवेली छे। विद्यार्थियों, आ अजंतानी जे गुफाओ छे जे सह्याद्री पर्वतमाळामां कोरीने घोड़ानी नाड़ आकारे अहीं कुल 29 गुफाओ केटली गुफाओ 29 गुफाओ आवेली छे। के विद्यार्थी, जे अजंतानी जे गुफाओ छे सह्याद्री पर्वतमाला, आखी जे सह्याद्री पर्वतमालानी जे श्रृंखला छे तेने कोरीने, एटले विद्यार्थी तेनो ए पर्वतमालामां जे पर्वतोने तोड़ीने घोड़ानी नाळ आकारे, एटले के आ रीते आखी घोड़ानी नाळ आकारे कुल 29 जेटली जे गुफाओ आवेली छे। विद्यार्थीओ, इतिहासकारो एम अनुमान करे छे के 2000 वर्ष पूर्वे बौद्ध साधुओ जे शांतिनी शोधमां निकळेला अने ए बौद्ध साधुए आ गुफाओमां तेमने निवासस्थान कर्युं हशे अने फुरसदना समयमां विविध कलाओनुं सर्जन कर्युं हशे, एमना द्वारा आ गुफाओ निर्मित हशे तेवुं विद्यार्थी फक्त अनुमान करवामां आवे छे। एटली अद्भुत प्रकारनी आ अजंतानी गुफाओ छे। विद्यार्थीओ, वास्तुकळानी दृष्टिए अजंतानी गुफाओ सौथी महत्वनी छे। आ कदाच तमारा माटे एक नवो शब्द हशे विद्यार्थी, वास्तुकळा। वास्तुकला एटले विद्यार्थी बांधकामने लगतुं एक शास्त्र छे। आपणे ज्यारे कोई पण घरनुं निर्माण करीए त्यारे घरमां ब्रह्मस्थान, रसोडुं, आपणो बैठक माटेनो जे खंड, आपणे वाँचवा माटेनो खंड, कई दिशामां कई बाजुओ होवो जोईए, ए बधी जे बांधकाम विषयक माहिती ए वास्तु जे कला नामनो जे शास्त्र छे એમાં નિરૂપણ કરવામાં આવેલું છે। તો વિદ્યાર્થી, જે અજંતાની જે ગુફાઓ છે એ વાસ્તુકળાની દ્રષ્ટિએ સૌથી મહત્વની છે। આ ગુફાઓનું નિર્માણ પણ વાસ્તુકલાને ધ્યાનમાં રાખીને એનું નિર્માણ કરવામાં આવેલું છે। અજંતાની ગુફાઓને બે ભાગોમાં વહેંચવામાં આવી છે। કેટલા ભાગોમાં વહેંચવામાં આવી છે?
બે ભાગોમાં વહેંચવામાં આવી છે। કુલ જે 29 ગુફાઓ છે એને બે ભાગોમાં વહેંચવામાં આવી છે। એક છે ચિત્રકલા આધારિત, ચિત્રકલા આધારિત, અને બીજી છે એ શિલ્પકલા આધારિત, શિલ્પકલા આધારિત। અમે વિદ્યાર્થીઓ આ જે ચિત્રકલા આધારિત ગુફાઓ અને જે શિલ્પકલા આધારિત જે ગુફાઓને બે ભાગમાં જે વિભાજિત કરવામાં આવેલી છે એમાં વિદ્યાર્થી આપણે હવે જોઈએ ચિત્રકલા આધારિત ગુફાઓ। એ ચિત્રકલા આધારિત ગુફાઓમાં વિદ્યાર્થીઓ એટલા અદ્ભુત પ્રકારના જે ચિત્રો દોરવામાં આવેલા છે અને એ ચિત્રો દોરવા માટે વનસ્પતિજન્ય રંગોનો ઉપયોગ કરવામાં આવેલો છે। કારણ કે વિદ્યાર્થી એ સમયે તો એશિયન પેઇન્ટ, નેરોલેક્સ જેવા કોઈ કલર નહોતા, એ સમયે વનસ્પતિજન્યોનો ઉપયોગ કરીને અદ્ભુત પ્રકારના જે ભીત ચિત્રો તૈયાર કરવામાં આવેલા છે। તો વિદ્યાર્થી ચિત્રકલા આધારિત ગુફાઓ છે, ચિત્રકલા આધારિત ગુફાઓ એક, બે, દસ, સોળ અને સત્તર, આટલા નંબરની ગુફાઓ એ ચિત્રકલા આધારિત છે, ચિત્રકલા આધારિત છે। કે કયા કયા નંબરની ગુફાઓ જે ચિત્રકલા આધારિત છે તો 1, 2, 10, 16 અને 17 આ જે નંબરની જે ગુફાઓમાં વિદ્યાર્થીઓ એટલા અદ્ભુત પ્રકારના જે ચિત્રો દોરવામાં આવેલા છે અને વિદ્યાર્થીઓ એ નંબરની અજંતાની જે ગુફાઓ છે, અજંતાની જે ગુફાઓમાં ચિત્રો એ ભગવાન બુદ્ધ, સૌથી વધારે બૌદ્ધ ધર્મને લગતા ચિત્રો છે, ભગવાન બુદ્ધ અને બૌદ્ધ ધર્મને લગતા છે। કે વિદ્યાર્થીઓ જે ચિત્રકલા આધારિત જે ગુફાઓ છે એમાં જે ચિત્રો છે ભગવાન બુદ્ધ અને બૌદ્ધ ધર્મને લગતા જે અદ્ભુત પ્રકારના જે ચિત્રો દોરવામાં આવેલા છે। વિદ્યાર્થી એક તમને હું ખાલી વિડિયો બતાવું કે એમાં આપણે જોઈએ અજંતાની જે ગુફાઓ। આખી જે છે ને આખી જે એટલી સહ્યાદ્રીમાં આ અંધાર રાતનું સીન તો દિવસનું છે, પણ જો જે ચિત્ર છે એ ચિત્ર દોરવામાં આવેલા છે વનસ્પતિ જન્ય રંગોનો ઉપયોગ કરીને અને ચિત્રકલા આધારિત ગુફાઓ કઈ ગઈ છે 1, 2, 10, 16 અને 17 અને સૌથી વધુ ચિત્ર એ ભગવાન બુદ્ધ અને બૌદ્ધ ધર્મને લગતા છે અને તે સમયના સમાજ જીવનને લગતા પણ કેટલાક ચિત્ર દોરવામાં આવેલા છે। જો આ એક ચિત્ર છે, તો આ રીતે વિદ્યાર્થીઓ જે અજંતાની જે ગુફાઓ જે છે કેટલી અદ્ભુત પ્રકારની આ જે ગુફાઓ જે મહારાષ્ટ્ર રાજ્યના ઔરંગાબાદ જિલ્લામાં આવેલી છે। વિદ્યાર્થીઓ જે કુલ અજંતાની જે 29 જે ગુફાઓ છે એ 29 જે ગુફાઓ છે એને બે ભાગોમાં વહેંચવામાં આવી, આપણે જોયું કે ચિત્રકલા આધારિત અને બીજી છે શિલ્પકલા આધારિત। તે ઉપરાંત વિદ્યાર્થીઓ જે શિલ્પકલા આધારિત ગુફાઓને પણ બે ભાગોમાં
વહેંચવામાં આવી છે। શિલ્પકલા એટલે કે વિદ્યાર્થી એમાં સૌથી વધારે મૂર્તિઓ હોય, જે પથ્થર હોય અને એ પથ્થરને કંડારીને જે શિલ્પીએ અદ્ભુત પ્રકારના જે શિલ્પ બનાવેલા હોય એ જે ગુફાઓને શિલ્પકલા આધારિત ગુફાઓ તરીકે ઓળખવામાં આવે છે। તો વિદ્યાર્થી જે શિલ્પકલા આધારિત જે ગુફાઓ છે એને પણ બે ભાગોમાં વહેંચવામાં આવી છે। એક છે ચૈત્ય અને બીજી છે એ છે વિહાર। વિદ્યાર્થીઓ ચૈત્ય અને વિહાર, તો ચૈત્ય કોને કહેવાય એ તમારા આપણા માટે નવો શબ્દ છે। ચૈત્ય એટલે વિદ્યાર્થી બૌદ્ધ સાધુઓનો પ્રાર્થના માટેનો જે ખંડ, બૌદ્ધ જે સાધુઓ છે બૌદ્ધ સાધુઓનો પ્રાર્થના માટેનો ખંડ, જેને શું કહેવાય છે ચૈત્ય તરીકે ઓળખવામાં આવે છે। અને વિદ્યાર્થી વિહાર એટલે આપણને એવું થાય કે છે ફરવું, પણ આનો અર્થ અહીંયા શું થાય છે બૌદ્ધ સાધુઓનું જે નિવાસસ્થાન, નિવાસસ્થાન જેને વિહાર તરીકે ઓળખવામાં આવે છે। વર્કશીટમાં વિદ્યાર્થી મેં ચૈત્ય અને વિહારનો ઉલ્લેખ કરેલો છે, પણ આનું ડિટેલમાં આપણે અહીંયા ખાલી જોઈએ કે ચૈત્ય કોને કહેવાય, બૌદ્ધ સાધુઓનો પ્રાર્થના માટેનો જે ખંડ, પ્રાર્થના માટેનો જે ખંડ જેને ચૈત્ય કહેવામાં આવે છે, અને વિહાર એટલે બૌદ્ધ સાધુઓનું નિવાસસ્થાન જેને વિહાર તરીકે ઓળખવામાં આવે છે। તો વિદ્યાર્થી જે અજંતાની ગુફાઓમાં 9, ફરીથી આવશે 10, 19, 26 અને 29 નંબરની ગુફાઓ એ ચૈત્ય છે। ફરીથી વિદ્યાર્થી ચૈત્ય એટલે શું, તો ચૈત્ય એટલે બૌદ્ધ સાધુઓનો પ્રાર્થના માટેનો ખંડ, જે બૌદ્ધ સાધુઓ જ્યાં ઉપાસના કરતા હોય એ જે ખંડને ચૈત્ય કહેવામાં આવે છે। અને વિહાર એટલે શું, બૌદ્ધ સાધુઓનું નિવાસસ્થાન। તો અજંતાની ગુફાઓમાં કઈ કઈ ગુફાઓ ચૈત્ય છે, તો 9, 10, ત્યાર પછી 19, 26 અને 29। હવે વિદ્યાર્થી જે 9, 10 જે 10 નંબરની જે ગુફા છે ને ચિત્રકલા આધારિત પણ છે, તો 9, 10, 19, 26 અને 29 આ જે ગુફાઓ છે ચૈત્ય છે, બાકીની એ વિહાર છે। બાકીની ગુફાઓ કેવી છે, એ છે વિહાર છે। વિદ્યાર્થીઓ આવી અદ્ભુત પ્રકારની આ અજંતાની ગુફાઓ છે। ખરેખર વિદ્યાર્થીઓ ભારત માટે આ જે અજંતાની ગુફાઓ જે છે એ ગૌરવની વાત કહી શકાય। વિદ્યાર્થી અજંતાની જે ગુફાઓ છે, અજંતાની ગુફાઓ એક સમયે વિસ્તરાઈ ગઈ હતી। વિસ્તરાઈ જવું એટલે વિદ્યાર્થી કે ત્યાં જે ગુફાઓ હતી એ કોઈને ખબર જ નથી કે અહીંયા આગળ ગુફા છે, પરંતુ વિદ્યાર્થી અઢારસો ને ઓગણીસની સાલમાં, સાલ પણ રાખવી યાદ તમારે બહુ સરળ, 1819 યાદ રાખવાનું છે। 1819ની સાલમાં એક અંગ્રેજ જે કેપ્ટન જોહન સ્મિથે ફરીથી તેને શોધી કાઢી હતી। ફરીથી પોઈન્ટ જોઈએ વિદ્યાર્થીઓ કે અજંતાની ગુફાઓ એક સમય વિસ્તરાઈ ગઈ હતી, એટલે કે વિદ્યાર્થી કોઈને ખબર જ નથી કે આ સ્થળે ગુફાઓ છે, પરંતુ 1819 સાલમાં એક અંગ્રેજ જે અધિકારી જોહન સ્મિથ એ ત્યાં આગળ કંઈક ફરવા ગયા હશે અને ત્યાં આ જે ગુફાઓ એને ફરીથી પુનઃ સંશોધિત કરી, શું કર્યું, પુનઃ સંશોધિત કરી, એટલે ફરીથી એમને તેને શોધી કાઢી હતી। વિદ્યાર્થીઓ અત્યારના સમયમાં જે અજંતાની જે ગુફાઓ જે છે એ ખરેખર ચોમાસાના સમય દરમિયાન, કારણ કે આખી જે સહ્યાદ્રી જે પર્વતમાળા છે એ સહ્યાદ્રી પર્વતમાળામાં ઘોડાની નાળ આકારે જે કુલ 29 જે ગુફાઓ આવેલી છે અને બાજુમાંથી વિદ્યાર્થી વાઘેરા નદી પસાર થાય છે, એક જનરલ નોલેજનો પ્રશ્ન છે, તમારી ચોપડીમાં નથી, પરંતુ વિદ્યાર્થી જીકેનો પ્રશ્ન છે કે અજંતાની બાજુમાંથી કઈ નદી પસાર થાય છે, તો એ છે વાઘેરા નદી। અને જ્યારે વિદ્યાર્થી ચોમાસામાં જ્યારે પ્રકૃતિ સોળે કલાએ ખીલી ઉઠે છે ત્યારે ખરેખર એ સમયનું દ્રશ્ય તો ખૂબ જ નયનરમ્ય લાગે છે। વિદ્યાર્થી અત્યારે હજારોની સંખ્યામાં વિદેશી પર્યટકો વિદ્યાર્થીઓ એની મુલાકાત લે છે, ખરેખર
અજંતાની જે ગુફાઓ છે એ જોવા જેવી છે। વિદ્યાર્થીઓ અત્યારે માનવીય હસ્તક્ષેપ અને સમયની અસરથી ઘણા ચિત્રોને નુકસાન થયું છે। કે વિદ્યાર્થીઓ અત્યારે કેલો માનવીય હસ્તક્ષેપ, કેટલાક લોકોને શું હોય કે દૂરથી જોવામાં મજા ન આવે, એ કદાચ ચિત્ર હોય ને તો એને શું કરે, એને સ્પર્શ કરે, કદાચ એવું કરે નખ મારી ઉખેડે ખરું કે કલર વલર ઉખડે છે। તો આવી જે માનવીય હસ્તક્ષેપ અને સૌથી વધુ એને સમય લાગ્યો છે એને કારણે ઘણા ખરા જે ચિત્રો છે એને સૌથી વધુ જે નુકસાન થયેલું છે। એક તમને હું ચિત્ર બતાવું, આ અજંતાની ગુફાનું ચિત્ર છે વિદ્યાર્થીઓ। આ જે ચિત્ર છે એ અજંતાની જે ગુફાનું ચિત્ર છે જેને પદ્મ પાણીનું ચિત્ર કહેવામાં આવે છે। પદ્મ પાણી, તમે જુઓ 2000 વર્ષ પૂર્વે વનસ્પતિ જન્ય રંગોનો ઉપયોગ કરીને આ ચિત્ર તૈયાર કરવામાં આવેલું છે। પદ્મ એટલે કે હાથમાં કમળ છે અને પાણી એટલે હાથ, પાણીને આમ લખીએ તો પીવાનું પાણી થાય પણ આ પાણી એટલે હાથ। આ અદ્ભુત પ્રકારનું અજંતાની ગુફાનું આ ચિત્ર છે। આમ અજંતાની ગુફાઓ ભારતના સાંસ્કૃતિક વારસાને સૌથી વધુ સમૃદ્ધ બનાવે। ચલો તો વિદ્યાર્થી આપણે જોઈએ ફરીથી કે અજંતાની ગુફાઓ રાજ્ય કયું, તો મહારાષ્ટ્ર। જિલ્લો કયો, ઔરંગાબાદ। કઈ પર્વતમાળા, સહ્યાદ્રી। કુલ કેટલી ગુફાઓ, 29, અને 29 ગુફાઓને કેટલા ભાગમાં વિભાજિત કરવામાં આવી છે, 2 ભાગોમાં, ચિત્રકલા આધારિત અને શિલ્પકલા આધારિત। ચિત્રકલા આધારિત ગુફાઓ કઈ કઈ છે વિદ્યાર્થીઓ, ખબર પડી ને, 1, 2, 10, 16 અને 17। જ્યારે શિલ્પકલા આધારિત ગુફાઓને કેટલા ભાગમાં વિભાજિત કરવામાં આવી છે, 2, કયા કયા, ચૈત્ય અને વિહાર। ચૈત્ય એટલે શું, કે બૌદ્ધ સાધુઓનો ઉપાસના માટેનું ગૃહ, એને ચૈત્ય કહેવાય, અને વિહાર એટલે બૌદ્ધ સાધુઓનું નિવાસ સ્થાન, જેને વિહાર તરીકે ઓળખવામાં આવે છે। આ એક સમય વિસરાઈ ગઈ હતી, ફરીથી એને કોણે સંશોધિત કરી, તો અંગ્રેજ કેપ્ટન જ્હોન સ્મિથે, કઈ સાલમાં, ઈસવીસન 1819ની સાલમાં। તો આ છે વિદ્યાર્થીઓ અજંતાની પ્રસિદ્ધ ગુફાઓ। અજંતા બાદ વિદ્યાર્થીઓ આપણે હવે ઇલોરાની ગુફાઓ વિશે માહિતી પ્રાપ્ત કરીશું। તો વિદ્યાર્થી અજંતા અને ઇલોરા આ બંને જે ગુફાઓ છે, ઇલોરાની જે ગુફાઓ છે એ પણ મહારાષ્ટ્ર રાજ્યમાં, ઇલોરાની ગુફાઓ મહારાષ્ટ્ર રાજ્યમાં ઔરંગાબાદ પાસે આવેલી છે। અજંતાની ગુફાઓ પણ વિદ્યાર્થી મહારાષ્ટ્ર રાજ્યમાં, અને એવી રીતે ઇલોરાની ગુફાઓ એ પણ મહારાષ્ટ્ર રાજ્યમાં, ઔરંગાબાદ જે જિલ્લો છે એ ઔરંગાબાદ પાસે આ ઇલોરાની જે ગુફાઓ આવેલી છે। ઇલોરામાં કુલ 34 ગુફાઓ આવેલી છે। કેટલી ગુફાઓ આવેલી છે, 34 ગુફાઓ આવેલી છે। આ જે ઇલોરાની ગુફાઓ છે વિદ્યાર્થીઓ એને ઇલોરાની ગુફાઓને ત્રણ ભાગોમાં વહેંચવામાં આવી છે। વિદ્યાર્થીઓ ઇલોરામાં કુલ કેટલી ગુફાઓ, કુલ 34 ગુફાઓ આવેલી છે, અને આ ઇલોરાની જે ગુફાઓને ત્રણ ભાગોમાં વહેંચવામાં આવી છે। કેટલા ભાગોમાં, ત્રણ ભાગોમાં, જેમાં વિદ્યાર્થી એક થી બાર નંબરની જે ગુફાઓ એ છે બૌદ્ધ ધર્મની છે। કયા ધર્મની છે, બૌદ્ધ ધર્મની। જ્યારે
13 થી 29 નંબરની જે ગુફાઓ એ છે હિન્દુ ધર્મની, કયા ધર્મની છે? હિન્દુ ધર્મની. અને 30 થી 34 નંબરની જે ગુફાઓ છે એ છે જૈન ધર્મની. વિદ્યાર્થીઓ, તેથી કહી શકાય કે ઇલોરાની ગુફાઓમાં ત્રણ ધર્મનો ત્રિવેણી સંગમ જોવા મળે છે. કયા કયા ત્રણ ધર્મનો ત્રિવેણી સંગમ જોવા મળે છે? તો બૌદ્ધ ધર્મ, હિન્દુ ધર્મ અને જૈન ધર્મ. વિદ્યાર્થી, ખરેખર આ ઇલોરાની જે ગુફાઓ છે એ પણ અજંતાની ગુફાઓની જેમ જ એ વિશ્વ પ્રસિદ્ધ બનેલી છે. ફરીથી આપણે જોઈએ વિદ્યાર્થી કે ઇલોરામાં કુલ કેટલી ગુફાઓ છે? 34. ઇલોરાની ગુફાઓને કેટલા ભાગમાં વહેંચવામાં આવી છે? તો ત્રણ ભાગોમાં વહેંચવામાં આવી છે. એમાં 1 થી 12 નંબરની ગુફાઓ કયા ધર્મની છે? તો બૌદ્ધ ધર્મ. ત્યાર પછી 13 થી 29 નંબરની જે ગુફાઓ છે એ કયા ધર્મની છે? હિન્દુ ધર્મની. અને 30 થી 34 નંબરની જે ગુફાઓ છે એ છે જૈન ધર્મની છે. એ ઉપરાંત વિદ્યાર્થીઓ, જે ઇલોરાની જે ગુફાઓમાં અહીં જે હિન્દુ ધર્મની ગુફાઓનું નિર્માણ રાષ્ટ્રકૂટ વંશના રાજવીઓએ કરાવ્યું હતું. સૌથી મહત્વનો હેતુલક્ષી પ્રશ્ન છે કે ઇલોરામાં હિન્દુ ધર્મની ગુફાઓનું નિર્માણ કયા વંશના રાજવીઓએ કરાવ્યું હતું? તો રાષ્ટ્રકૂટ વંશના રાજવીઓએ આ ઇલોરામાં હિન્દુ ધર્મની ગુફાઓનું નિર્માણ કરાવ્યું હતું. ઇલોરાની જે ગુફાઓમાં વિદ્યાર્થીઓ, ઇલોરાની ગુફાઓમાં ગુફા નંબર 16 માં આવેલું પ્રસિદ્ધ કૈલાસ મંદિર. ઇલોરાની ગુફાઓમાં વિદ્યાર્થીઓ ગુફા નંબર 16 માં આવેલું પ્રસિદ્ધ કૈલાસ મંદિર, આ કૈલાસ મંદિરનું નિર્માણ પણ વિદ્યાર્થી રાષ્ટ્રકૂટ વંશના રાજવીઓએ જ કરાવ્યું હતું. વિદ્યાર્થીઓ, આ જે કૈલાસ મંદિર છે એ એક જ પથ્થરમાંથી કૈલાસ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. એક જ પથ્થર, વિદ્યાર્થી, એક જ પહાડને તોડીને આ પ્રસિદ્ધ કૈલાસ મંદિરનું નિર્માણ કરવામાં આવેલું છે. જે વિદ્યાર્થી, પ્રસિદ્ધ કૈલાસ મંદિર એ રાષ્ટ્રકૂટ વંશના રાજવીઓની દેન છે. ખરેખર એ રાષ્ટ્રકૂટ વંશના રાજવીઓ એટલા બધા કલાપ્રેમી હતા, એમાં આ હિન્દુ ધર્મની જે ગુફાઓ છે એનું નિર્માણ એ રાષ્ટ્રકૂટ વંશના રાજવીઓએ કરાવ્યું હતું. વિદ્યાર્થીઓ, કૈલાસ મંદિર 50 મીટર લાંબુ 33 મીટર પહોળું અને 30 મીટર ઊંચું છે. 50, 33 અને 30 યાદ રાખીશું. આ પ્રસિદ્ધ કૈલાસ મંદિર કેટલા મીટર લાંબુ છે? તો 50 મીટર લાંબુ છે, 33 મીટર પહોળું છે અને 30 મીટર ઊંચું છે. વિદ્યાર્થીઓ, જે પહાડવાળા વિસ્તારમાં આવેલી ઇલોરાની ગુફાઓ ઈસવીસન 600 થી ઈસવીસન 1000 ના સમયની છે. ખરેખર વિદ્યાર્થીઓ એટલી અજોડ આ ગુફાઓ છે. પહાડવાળા વિસ્તારમાં આવેલી આ ઇલોરાની ગુફા વિદ્યાર્થી 600 થી 1000 ના સમયમાં આ પ્રસિદ્ધ જે ઇલોરાની ગુફાઓનું નિર્માણ થયેલું છે. વિદ્યાર્થીઓ, આ ઇલોરાની ગુફાઓ પણ એટલી પ્રસિદ્ધ છે, દેશ વિદેશમાંથી હજારોની સંખ્યામાં દર વર્ષે વિદેશી પર્યટકો એની મુલાકાત લેતા હોય છે. બૌદ્ધ, હિન્દુ અને
जैन धर्म ने समर्पित आ पवित्र स्थान खरेखर अजोड़ अने भव्य छे। विद्यार्थियों के कया कया धर्मों ने समर्पित छे, बौद्ध धर्म, हिंदू धर्म अने जैन धर्म ने समर्पित आ पवित्र स्थान खरेखर अजोड़ अने भव्य छे। आम इलोरानी जे गुफाओ भारतना सांस्कृतिक वारसाने समृद्ध बनावे छे। अभी विद्यार्थी मारी जोड़े एक वीडियो छे, एमा आपणे आ इलोरानी जे गुफाओ ए आपणे जोईशुं। नमस्कार मित्रों, आजे आपणे जाणीशुं इलोरानी गुफाओनो इतिहास अने तेना विशे माहिती मेळवीशुं। तो मित्रों, इलोरा एक पुरातत्व स्थळ छे जे भारत देशमां औरंगाबाद महाराष्ट्रथी 30 किलोमीटर दूर जे आ रीतने जो विद्यार्थी રાષ્ટ્રકૂટ વંશના જીવ્યો હોય પ્રસિદ્ધ ઇલોરા યુનેસ્કો દ્વારા વિશ્વ ધરોહર સ્થળ તરીકે ઘોષિત કરવામાં આવેલું છે। ઇલોરા ભારતીય પાષાણ શિલ્પ સ્થાપત્ય આ વિદ્યાર્થી જે ઇલોરામાં જે છે આ જે ગુફાઓ એ રાષ્ટ્રકૂટ વંશના રાજવીઓની એક દેન છે। આ કૈલાસ મંદિર છે। આજે છે ને આખું વિદ્યાર્થી જો આવી હતી છે છે આજે છે ને એ વિદ્યાર્થી એ કૈલાસ મંદિર છે જે ગુફા નંબર 16માં આવેલું છે, જે હિન્દુ ધર્મને લગતી જે ગુફાઓ છે રાષ્ટ્રકૂટ વંશના રાજવીઓ જેનું નિર્માણ કરાવેલું, અને કૈલાસ મંદિર એ પણ રાષ્ટ્રકૂટ વંશના રાજવીઓ જેનું નિર્માણ કરાવ્યું હતું। આ રીતે આખી છે ને 34 ગુફાઓ છે વિદ્યાર્થી, એ સહ્યાદ્રી પર્વતમાળાનો જ ભાગ છે, અને એને જે નિહાળવા માટે 3 ધર્મનો ત્રિવેણી સંગમ જોવા મળે છે। કયા કયા 3 ધર્મ? તો બૌદ્ધ ધર્મ છે, ત્યાર પછી હિન્દુ ધર્મ છે અને જૈન ધર્મ છે। જે વિદ્યાર્થી આ મહિષાસુર મર્દિનીનું જે ચિત્ર છે જે હિન્દુ ધર્મની જે ગુફાઓ છે એમાં છે, આ રીતે વિદ્યાર્થી એટલા અદ્ભુત પ્રકારના જે શિલ્પોનું ત્યાં કંડારવામાં આવેલા છે। ખરેખર આ જે ઇલોરાની જે ગુફાઓ છે એ ભારતના સાંસ્કૃતિક વારસાને સૌથી વધુ સમૃદ્ધ અને ભવ્ય બનાવે છે। અસ્તુ, જય હિન્દ, જય ભારત।